પૂછડી હમણાં આવશે બાયુ. હાલો આપણે ઓલું જિગ્નેશ દાદા વાળું ગીત ઉપાડીએ. હા સોનલ. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડે છે, એને મને માયા લગાડી રે. આ આવી પૂછડી, હાલ પૂછડી મંજીરા પકડી લે. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડે છે, એને મને માયા લગાડી રે. ઓહો, આજ તો રેશમા ભાભી આવ્યા. હું કહેવાય કી બાજુ દી ઉઈગો. આવો આવો. ગાયોનો ગોવાળ મારો રાજા રણ છોડે છે, એને મને માયા લગાડી રે. હું તમને બધાને બહાર ગોતતી હતી. સોમાં હું આવ્યું ને સાટા આઈ જા કર્યા રાખે એટલે બાયણે ના મજા આવે. તે સંપા કાકીને ઘરે રાખ્યો સત્સંગ. એસો ને બેન ઓલું ઉપાડીએ સાચા સત્સંગમાં. સાચા સત્સંગમાં રે આજ મને લાલો દેખાય છે. કી લાલો સોનલબેન? બાબુ પટેલનો લાલો કે મૂંગી નાર્યો ને શીતલ ભાભી તમે બાબુ પટેલનો લાલો નહીં. કાનુડાની વાત થાય છે આયા. બાયુ આજ જરાય વાતો નત કરવી હો. હા સોનલબેન આજ તો વરસાદ હે ને બાયુ ઉતી મારા સૈણાના લોટના પુડલા કરવાસ. હાલો તો આજ હું ભજીયા કર નાખું. મારે પુડલા કરવા છે પણ મારાથી મરી ગયા ઉથલતા જ નથી. હું ઉઠલું તો થાય. તો સોનલબેન ઘઉંના લોટના પુડલા કર નાખાય ગોળવાળા. ઈ તો મુદલ ના ઉથલે હાવે સોટી જાય આખી લોટી હોતા. સોનલ ઓલું ગીત ગાય હાલો. ગાડી ઉપડી જાય છે. બેસવું હોય તો બેસી જાજો ગાડી ઉપડી જાય છે. ચેતવું હોય તો ચેતી જાજો ગાડી ઉપડી જાય છે. બેસવું હોય તો બેસી જાજો ગાડી ઉપડી જાય છે. સત્સંગી તો બેઠા રહે છે બીજા ઉતરી જાય છે. માયાનગરનું સ્ટેશન મોટું ગાડી ત્યાં થોભાય છે. ભક્તિ રૂપી ટિકિટ કપાવી મફત મુસાફરી થાય છે. એ સોનલબેન મસ્ત ગીત હતું હો. તમને બધાય ગીત આવડે કા? આવો હું શું જ ઓલરાઉન્ડર. જલપાબેન તમે તો ટી-શર્ટ હેઠે પોલકું પહેરીને ધોઈડાવ્યા ભૂલી ગયા હું ઝપટ ઝપટમાં. એ સોનલબેન ઈ તમને ઠંડી લાગતી હતી ને એટલે. તો આ સોમાહાન ગરમીનો બફારો કેવો થાય? તમે છો ટાઈટ વલીના. એ બાયુ વાતું કરો માં હું એક મસ્તીનું ગીત ગાવ. હાલો સાંભળો. ચાલો રે જઈએ સત્સંગમાં, સત્સંગ મોટું ધામ છે. સત્સંગમાં આનંદ લઈને સૌને જય શ્રી કૃષ્ણ છે ભાઈ, સૌને જય શ્રી કૃષ્ણ છે. વાહ સોનલ બહુ સરસ ગીત છે. એ બાયુ હમણાં ભીમી ગયા રસ ગયે રીત તો ખરી ને તમે બધી. હા સોનલબેન હું તો રહીતી. તમાર ભાઈ ફ્રૂટે લઈ આવ્યા તા રાવણા લેવા કોઈ મીઠા કે હું? રાવણા તો હે સગન જેઠાને અહીંયા કેવડા મોટા મોટા કોઈને ના દે. સિકણી ના છે કોઈને ખવરાવીને રાજી ના થાય કોકનું ખાઈને રાજી થાય એવા છે. સગન જેઠા પડે એટલા એઠા. વેલાવો મોડાવો ના આવો તો સહી, પણ સત્સંગમાં આવ્યા પછી વાતો કરશો નહીં. વેલાવો મોડા આવો ન આવો તો સહી, પણ સત્સંગમાં આવ્યા પછી વાતો કરશો નહીં. એ શીતલ ભાભી સોનલ ભાભી કેવા કહેવાય કા? વાતો કરતા જાય ને પાછા તેમ કે સત્સંગમાં વાતો કરશો નહીં. પોતાની જીભડી બંધ જ નથી. એ રસમા ભાભી તમે હોઠ ફફડાવો તો મને આયા સંભળાય છે. સાનું મના બેહો મારી વાતો કરશો નહીં. ના ના સોનલ ભાભી તમારી વાતો નહોતી કરતી. હું કાઈ ગાંડી નથી રે, હું કાઈ ઘેલી નથી રે, કોઈની ફોહલી ફોહલાવ એવી મોરી નથી રે, હું કાઈ ગાંડી નથી રે. હાલો સોનલબેન ઓલું ગીત ગાયે ભૂલો ભલે બીજું બધું વાળું. એ હા હાલો ઉપાડો. ભૂલો ભલે બીજું બધું મા બાપને ભૂલશો નહીં. ભૂલો ભલે બીજું બધું મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર ના એ વિસરશો નહીં. ગધડીના આટાણના જમાનાના છોકરા તો મા બાપને વૃદ્ધાશ્રમમાં નાખી આવે. પોતે ગઢા થાય ને તઈ ખબર પડશે દીકરા મારાવને. સાચી વાત છે સોનલબેન. એટલે તો કહે છે કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે. હાલો આજનો સત્સંગ અહીંયા પૂરો કરીએ બધાયને. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. કાલ તો બાયુ મારે નહીં અવાય. તમે તમારા મેળે સત્સંગ કરી લેજો હો ને. કા સોનલબેન કેમ નહીં આવો? વાડિયા ડોહો નીંદવા જાવું છે. કપા વાવ્યો છે ને તે વૈસ-વૈસમાં તલ ઉગી નીકળા છે. હાવ ભેરાય પડ્યું ફરતી કોઈ ખડ. તે નીંદવું તો જોહે ને. તે તમાર ભાઈ કે વાડીએ સત્સંગ કરજે હાલ સાનું મનીની. એ હાલો આવજો.
2 દિવસ સરખો સત્સંગ થાશે, શાંતિ હવે. આવજો.